વાવ તાલુકાના બડવેલ ગામમાં યુવાનો દ્વારા કોરોના મહામારીમાં સ્વર્ગવાસ થયેલા લોકોને સાચી શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે બડવેલ ગામની પ્રાથમિક શાળામાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વાવના બડવેલ ગામના ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ અને આચાર્ય કમલેશભાઈ તેમજ બડવેલ ગામના સરપંચના નેતૃત્વ હેઠળ આજે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ ગુમાનસિંહ ચૌહાણ અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી ભૂરાભાઈ આશલ સહિત બડવેલ ગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જોકે આ રક્તદાન કેમ્પમાં 45 જેટલા યુવાનોએ રક્તનું દાન કરતા 45 જેટલી રક્તની બોટલો એકત્ર થઈ હતી. તેમજ બડવેલમાં કોરોના મહામારીમાં ભગવાન બનીને લોકોને સેવા આપનાર ડૉક્ટર પથુભાઈએ પણ લોહીને એક બોટલ આપીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં આદર્શ બ્લડ બેંક ધરાવ ડોક્ટર કલ્સનભાઈ પટેલ પેથોલોજીસ્ટ દ્વારા રક્તદાન કરનારને એક દિવાલ ઘડિયાળ અને સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. જોકે આજે 14 જૂન છે અને 14 જૂન એટલે કે વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને આજના દિવસે કોરોનામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવાના ભાગરૂપે પડવેલ ગામના યુવાનોની આ અનોખી પહેલને કાર્યક્રમમાં ઉપસ્થિત અગ્રણી મહેમાનો અને ગ્રામજનોએ બિરદાવી હતી.